સેવા આપણે કરીએ અને શ્રીકૃષ્ણની સેવા કરતા કરતા લીલાનું ચિંતન કરીએ તો એ લીલાનું ચિંતન સેવામાં કેવી રીતે થાય? જયારે આપણે કીર્તન કરીએ છીએ ઠાકોરજીની સેવામાં, હા, ત્યારે લીલાનું ચિંતન જ તો કરી રહ્યા છીએ ને. અચ્છા, હવે તમે કીર્તન ગાતા હો ને તમારું મન ક્યાંય હોય તો ચિંતન ન થયું, પણ કીર્તન ગાવામાં જે તમારું મન હોય તો કીર્તન ગાન કરતા ચિંતન થઈ ગયું કે ન થયું? અચ્છા, તો એ કીર્તન થી આપણે લીલાનું ચિંતન કર્યું કહેવાય? કેમ ના કહેવાય? અચ્છા અચ્છા અચ્છા, તો એવી રીતના બીજી કોઈ રીતે લીલાનું કશું કરી શકાય? એવી રીતના આપણે જેવી રીતના નવધા સેવા કરતા લીલા ચિંતન ના ત્રણ પ્રકાર છે. હા, સૌથી પહેલો પ્રકાર જે મહાપ્રભુજી, એ તો પોતાના શબ્દોમાં નથી વર્ણિત કર્યો, પણ ગોપીનાથજી, ગોસાઈજી, ગોકુલનાથજી, હરિરાયજી, દ્વારકેશજી, ગોપેશ્વરજી વગેરે પ્રાચીન બાલકોએ, દરેક સેવાના પુરુષોત્તમજી, વૃદ્ધરાયજી વગેરે ઘણા બધા બાલકોએ સેવાના જુદા જુદા ભાવો વર્ણવ્યા છે. એટલે સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને ભાવ ભાવના, એના શ્લોકો પણ છે. પણ આજની તારીખમાં મને નથી લાગતું કે કોઈ કેને એ રીતે કરતું હોય. અને જે લોકો કરતા હોય છે એક્સપર્ટ થઈને, જે શ્લોક બોલતા હોય છે એ બોલવાના શ્લોક નથી, ભાવનાના શ્લોક છે. એક એ રીતે થાય, પણ એ કોમ્પ્લિકેટેડ છે, કેમ કે એમાં ત્રણ કામ એક સાથે કરવા પડે, સેવા ની ક્રિયા, દેહથી બુદ્ધિથી એ શ્લોકોને ઓર્ડરમાં, સેવાના ઓર્ડરમાં વણી લેવા, અને હૃદયથી એ ભાવના હૃદયમાં લાવવી. તો એક કામ આપણાથી મુશ્કેલથી થતું હોય તો ત્રણ કામ તો બહુ ઝઘરા થઈ જાય. તો એના કરતા મહાપ્રભુજીના વખતથી સીધો અને સચોટ તરીકો સેવા કરતા, વ્રજલીલાના જે પદો ગાવાની પદ્ધતિ હતી એ કરતા, એ લીલાના પદો ગાવતા, ગાયન એક એવી વસ્તુ છે કે તરત માણસના હૃદયને કોમલ બનાવી દેતી હોય છે. તો હૃદયની કઠોરતા એનાથી ઓગળી જતી હોય અને તરત ભાવના થઈ શકે. અને ગાવાની ક્રિયામાં કદાચ તમારો મન ક્યાંય બીજે પણ ભટકતો હોય તો એની કાળજી ગાયનના સુરો લેતા હોય છે. એ સુરો એ કામ બહુ એફિશિયન્ટલી કરતા હોય છે કે તમને બીજે ક્યાંય ચિત્ત ભટકવા નથી દેતા. તેથી લીલાના પદો ગાતા જો તમે સેવા કરો તો લીલા ચિંતન થાય. ત્રીજી એક પ્રણાલી સેવાની, આપણે ભાગવતથી જો અભ્યાસ હોય, અને ભાગવત ભગવદ્ લીલાનો અભ્યાસ હોય જે પ્રાચીન ભગવદીઓને હતો તેની છે, અથવા તો એક હરિરાયજીએ શાસ્ત્રી ભાવના લખી છે. જેવી રીતે શાસ્ત્રી ભાવના લખી છે તેવી રીતે નિત્ય લીલા લખી છે. પણ નિત્ય લીલા લખવામાં અને શાસ્ત્રી ભાવનામાં ઘણા બધા જે પ્રકારો છે એ આજની તારીખમાં સેવામાં પોસિબલ નથી. એ બંને ગ્રંથોની એક ખાસિયત, ખાસ કરીને નિત્ય લીલાના જે લખ્યા છે એની ખાસિયત એ છે કે તેમાં તમે વ્રજની સેવામાં નથી જતા, વ્રજલીલાની સેવામાં નથી પાર્ટિસિપેટ કરી રહ્યા, પણ વ્રજ ભક્તો તમારી સેવામાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. ઇટ્સ એ યુનિક કોન્ટ્રીબ્યુશન ઓફ શ્રી હરિરાયજી.
પણ એટ ધ સેમ ટાઈમ જે પેટર્ન એમને વર્ણવ્યું છે એ પેટર્ન આજની તારીખમાં બીજાને તો ના કહી શકું, કમથી કમ મારાથી ફોલો નથી થતું. અને નથી થતું એટલે એની પ્રેક્ટિકલિટી થોડીક ઓછી થઈ ગઈ છે. જેનાથી નપતું હોય તો એક્સિલન્ટ છે. એ તો નિત્યલીલાની આ પ્રોબ્લેમ છે. જો શાસ્ત્રી ભાવના લાગે તો હજી વધારે કોમ્પ્લિકેશન થઈ જાય, કેમ કે 1000 શ્લોક છે. એટલે આ બધા પ્રકારો છે, પણ એમાં સૌથી સચોટ અને સરળ પ્રકાર મને પ્રાચીન ભગવદીઓના અને શ્રી ગોસાઈજીના, ઇવન હરિરાયજીના પદો ગાઈને સેવા કરવી. એમાં જો કોઈ એક મુદત મુશ્કેલી છે તો એક જ મુશ્કેલી છે કે બધાને ગાવાનું નથી ફાવતું. હવે ગાવાનું નથી ફાવતું તો બોલીને કરે, અથવા જે રાગમાં આવતું હોય તે રાગમાં કરે. આપણે ત્યાં ઘણા બધા જેમ સેવામાં મર્યાદ, અપ્રસની મર્યાદ હોય ને, તેવી રીતે કીર્તનમાં પણ ઘણા બધા મર્યાદી હોય છે. અને સેવાની મર્યાદમાં પણ જેમ પાકી મર્યાદ, કાચી મર્યાદ, મન મર્યાદ અને બિનમર્યાદ એમ ચાર પ્રભેદ હોય છે, એમ કીર્તન પ્રણાલીમાં પણ પાકી મર્યાદ, કાચી મર્યાદ, મન મર્યાદ અને બિનમર્યાદ એ ચાર પ્રભેદ હોય છે. એટલે એમાં પાકા મર્યાદ, પાકી મર્યાદ વાળા જે હોય છે ને, એ તો ત્યાં સુધી કરતા હોય છે કે જે રાગમાં ચોપડીમાં લખ્યું છે તે રાગ સિવાય બીજો રાગ ના ગાવો. પણ પાકી મર્યાદ વાળાઓને એ ખબર નથી હોતી, એ કીર્તનની ચોપડીમાં જુદા જુદા ઘરના હિસાબે જુદા જુદા રાગો લખાયેલા છે. અને મૂળ અષ્ટછા ભગવદીય તે રાગમાં કીર્તન નહોતા લખ્યા. અને દરેક પાકી મર્યાદ વાળાઓ સાથે એ પ્રોબ્લેમ હોય જ છે. કાચી મર્યાદ, પોતાનાથી પલાય તે મર્યાદ, અને જેનાથી ન પલાય તેને હળદૂત કરવો, એનું નામ કાચી મર્યાદ. એવા એ આપણે ત્યાં છે કે તમને જે રાગ ગાતા આવડતું હોય તેમાં તમે એકદમ ઝઘડો કરો, અને બાકી તમે પોતે રાગ કેટલું શુદ્ધ ગાઈ રહ્યા છો એનો કઈ ઢંગધડો જ નથી હોતો. દાખલા તરીકે આપણે ત્યાં મંગલાનું પદ રામકલીમાં ગવાય છે, રામકલી હોતી જ નથી, ભૈરવ હોય છે. એવા તો ઘણા લફડાઓ છે દરેક રાગમાં. ઘણા બધા રાગો આપણે જે રીતે ગાતા આવ્યા છે, અમારા પપ્પા એમ ગાતા હતા, મમ્મી એમ ગાતા હતા, હવેલીના કીર્તનિયાજી એમ શીખવાડ્યું, પણ એ રાગ એ છે જ નહીં. એ બધી જે છે ને મનમરજાતની વાતો છે. અને બિનમરજાત તો એવી મરજાત છે કે લોકો આજકાલ કીર્તન કવાલીમાં પણ ગાવા માંડ્યા છે, કવાલીના રાગમાં. એ બિનમર્યાદી કીર્તનો છે. હવે એમાંથી કઈ મર્યાદ પાલવી એ તો ભગવાન જે તમને સામર્થ્ય આપે તે. તો કીર્તનમાં જો કોઈ પ્રોબ્લેમ છે તો એટલી જ છે.